નમસ્તે મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાનો 8મો હપ્તો 2000 રૂપિયાની રકમ છે તે હાલમાં નહીં મળે। આ 8મા હપ્તાની 2000ની રકમ તમને ક્યારે મળશે તેમજ હાલમાં આ રકમ નહીં મળે તેના પાછળનું કારણ શું જવાબદાર છે, એપ્રિલ 2021નું નવું અપડેટ તેના વિશેની જે કાંઈ લેટેસ્ટ માહિતી છે તે તમને ખાસ આપીશું આજના વિડીયોમાં। તો આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। હવે 8મો હપ્તો 2000 રૂપિયા છે તે હાલ નહીં મળે તેના પાછળનું કારણ શું છે તે ખાસ જોઈશું। મિત્રો આના પહેલાં સરકાર દ્વારા એવી માહિતી મળી રહી હતી કે હોળી પહેલાં કિસાન સન્માન નિધિ યોજનાના 8મા હપ્તાની રકમ છે તે ખેડૂતના ખાતામાં જમા થઈ જશે, પરંતુ હજી સુધી સરકાર દ્વારા આવી કોઈ પણ રકમની ફાળવણી કરવામાં નથી આવી। તો તેના પાછળના કારણ શું છે તે જોઈશું। દેશભરના 12 કરોડ જેટલા ખેડૂતો જેની રાહ જોઈને બેઠા છે તે કિસાન સન્માન નિધિ યોજનાનો 8મા હપ્તાની 2000ની રકમની રાહ જોઈને બેઠા છે। આ યોજનાના 7 હપ્તા સુધીની રકમ એટલે કે 14000 જેટલી રકમ છે તે ખેડૂતના ખાતામાં અત્યાર સુધીમાં જમા થઈ ગઈ છે। 8મા હપ્તાની રકમ 2000 છે તે જમા થવામાં થોડોક સમય લાગી શકે છે। 1 એપ્રિલથી લઈ જૂન મહિનામાં આ યોજનાનો હપ્તો છે તે ખેડૂતના ખાતામાં જમા થતો હોય છે, એટલે કે કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે તે 1 એપ્રિલથી લઈ જૂન મહિના સુધીના સમયગાળાની અંદર જમા થતો હોય છે। એપ્રિલ 2021નો કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે તે અંગે સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ માહિતી હજી સુધી જાહેર કરવામાં આવેલી નથી। સરકાર પહેલાં તો જે તે રાજ્ય સરકાર પાસેથી આ યોજનાના અપડેશનના ડેટા મંગાવશે। હવે આપણે પૂરી પ્રોસેસ જોઈએ કે શા માટે આ હપ્તો જમા નથી થયો તેમજ વાર લાગશે। તો સરકાર તો પહેલાં જે તે રાજ્ય સરકાર પાસેથી આ યોજનાના અપડેશનના ડેટા મંગાવશે, એટલે કે કેટલા નવા ખેડૂતો આ યોજનાની અંદર એડ થયા છે તેમજ કેટલા ખેડૂતો એવા છે જેને આ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે તેના અપડેશનના ડેટા મંગાવશે। આ ડેટાની ચકાસણી કરીને ત્યારબાદ જે તે રાજ્યના ખેડૂતની સંખ્યા મુજબની રકમની ફાળવણી કરવામાં આવતી હોય છે। આ રકમની ફાળવણીને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળ્યા બાદ ખેડૂતના ખાતે ડાયરેક્ટ રકમ છે તે જમા થતી હોય છે। સરકાર દ્વારા રકમ ફાળવણીથી લઈ ખેડૂતના ખાતામાં રૂપિયા મળવા સુધીનો અંદાજિત સમય છે તે 15થી 20 દિવસ જેટલો લાગી જતો હોય છે। એટલે એક આખી આ રીતની સરકાર પ્રોસેસ કરે છે, જે તે રાજ્ય સરકાર પાસેથી ખેડૂતની સંખ્યા મુજબ મંગાવે છે તે મુજબ રકમની ફાળવણી કરે છે અને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળી જાય ત્યારબાદ ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ રકમ જમા થતી હોય છે। આ પૂરી પ્રોસેસમાં 15થી 20 દિવસ જેટલો સમય લાગી જતો હોય છે અને સરકાર પાસે હાલ જે ભંડોળ હોય તેમાંથી સૌથી પહેલાં કયા રાજ્યને ફાળવે તે પણ જોવાનું રહેશે। એટલે સરકાર એકસાથે આ રકમ ફાળવતી નથી, સરકાર પાસે જે મુજબનું ભંડોળ હોય તે મુજબ કટકે ખેડૂતના ખાતામાં રકમ જમા કરતી હોય છે। એક અંદાજ મુજબ જોઈએ તો સૌથી પહેલાં પંજાબ, હરિયાણા અને મહારાષ્ટ્રના ખેડૂતના ખાતામાં સૌથી પહેલાં રકમ જમા, ત્યાંના ખેડૂતનો વિરોધ જાજો છે, અત્યારે આંદોલન કરે છે, તો ખાસ તે રાજ્યના ખેડૂતના ખાતામાં હપ્તો છે તે સૌથી પહેલાં જમા થશે। તો મિત્રો હજી સુધી સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી, એટલે આ કિસાન સન્માન નિધિનો 8મો હપ્તો છે તે ખેડૂતને મળવામાં સમય લાગી શકે છે। અંદાજ મુજબ જોઈએ તો એપ્રિલ મહિનાના એન્ડ સુધીમાં ખેડૂતના ખાતામાં 2000 રૂપિયા આવી શકે છે, એટલે જે ખેડૂતને લગભગ 1 મહિના જેટલો 8મો હપ્તો મળવામાં લેટ થઈ શકશે। તો મિત્રો જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। ખાસ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।